હેલો માય યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો હાલો શાકનો તો વિચાર કર્યો શું બનાવું. પછી સોયાબીન પડ્યા હતા તો હાલો સોયાબીનને પહેલાં મેં બાફી લીધા છે. પછી જરાક એમાં બધી ગ્રેવી કરી છે, ડુંગળી ટમેટાની બધીની ગ્રેવી કરી લીધી છે. તજ લવિંગ ને બધું નાખી દીધું, મીઠો મરચો હળદર જરાક પાણીવાળો ભાગ કરી એમાં નાખી દીધું. તજ લવિંગ તેલ તપવા મૂક્યા છે, ડુંગળી નાખી છે, ડુંગળીની ગ્રેવી પણ કરી છે, 2 કરી છે અમે, કેમ કે ડુંગળી જરાક મજા આવે આવું બધું શાક હોય ને તો એકદમ મસ્ત રીતે થઈ જાય ત્યાં સુધી અમને બાફવા દઈશ. એટલે સોયાબીનને છે ને કે તેલમાં જરાક વાર છે ને સોતરજો એટલે કે ક્રિસ્પી બનશે. તો હાલો મારો સોયાબીનનો શાક થઈ ગયો છે આવી રીતે તૈયાર. રસો રાખ્યો છે કેમ કે નકર સાવ ગ્રેવી એવો થઈ જાય મજા ના આવે ને. તો રોટલી કરું ત્યાં સુધી હાલો આજે પતિદેવ પણ ફૂલકા રોટલી ઉતરી હતી, જોવો કેવી મસ્ત રીતે. તો આજે પતિદેવ પણ થઈ ગયા રાજી. દિવ્યાસને મેં દીધો સોયાબીનનો શાક ભેગો હાલો પરોઠો ઉતારી દીધો હતો, કેમ કે દિવ્યાસને પણ ભાવે ડુંગળી ટમેટો ને બધું રાખ્યો. હર હર મહાદેવ. વિડીયો પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા.